नमस्कार विद्यार्थी मित्रों, ऑक्सफोर्ड स्कूल ऑफ साइंस ना कॉमर्स विभाग ना वीडियो लेक्चर नी अंदर आप सब विद्यार्थी मित्रों नु हार्दिक स्वागत छे। धोरण 11 कॉमर्स विषय छे बीए वाणिज्य व्यवस्था ने संचालन, जेनी अंदर आपणे गत वीडियो लेक्चर नी अंदर पाठ 6 धंधाकीय व्यवस्थाना स्वरूप 2 नी अंदर आपणे वीडियो नंबर 1 जेनी अंदर आपणे सहकारी मंडळीनी प्रस्तावना, सहकारी मंडळीनो अर्थ, सहकारी मंडळीनी व्याख्या आपणे जोई। आजे आपणे जे आपणो आ पाठनो एटले के छठो पाठ धंधाकीय व्यवस्थाना स्वरूपनो जे पाठ छे एनो बीजो वीडियो के जेनी अंदर सहकारी मंडळीनी लाक्षणिकताओ जोवाना छे। हवे विद्यार्थी मित्रों, तमने एम थशे के वीडियो नंबर 2 अने भाग 1 एटले આપણા જે વિડીયો નંબર 2 મેં લખ્યું છે એ આપણા છઠ્ઠા પાઠનો આ બીજો વિડીયો છે મારો, પરંતુ સહકારી મંડળીની જે લાક્ષણિકતાઓ છે એનો પહેલો વિડીયો છે। એટલે હજી સહકારી મંડળીની લાક્ષણિકતાઓ 5 નથી, ટોટલ સહકારી મંડળીની વ્યાખ્યા લાક્ષણિકતાઓ 11 છે। મેં આ 11 લાક્ષણિકતાઓને 2 વિભાગમાં વહેંચીને વિડીયો બનાવ્યો છે। તો પહેલા વિડીયો એટલે કે આજના જે આપણે વિડીયો ભણવાના છે એની અંદર સહકારી મંડળીની લાક્ષણિકતાઓ ભાગ 1 ની અંદર આપણે 5 લક્ષણો જોવાના છે, બરાબર। એ પહેલા આપણે આપણું થોડુંક જૂનું વાગોળી લઈએ। ખાસ કરીને આપણે જોયું કે પાઠ 5 ની અંદર ધંધાકીય વ્યવસ્થાના જે સ્વરૂપ 1 છે એની અંદર આપણે 3 પ્રકારના જે સ્વરૂપોની ચર્ચા કરી। એક હતું વૈયક્તિક માલિકી દ્વારા ચાલતો ધંધો, કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સ્થળે તેની ઈચ્છા મુજબનો ધંધો શરૂ કરી શકે છે, બરાબર। એ ધંધામાં આવતા નફા કે જોખમનું પણ તમામ પ્રકારનું જે છે એ વ્યક્તિ ઉપાડતો હોય છે। જ્યારે બીજી આપણે જોયું કે એક હિન્દુ અવિભક્ત, આપણા દેશની અંદર કેટલાય એવા કુટુંબો છે જે એક સાથે સંયુક્ત ફેમિલીમાં રહેતા હોય છે, તો આવા હિન્દુ અવિભક્ત કુટુંબ દ્વારા ચાલતો ધંધાનીમાં પણ ધંધાની પેઢીની પણ આપણે એ પાઠની અંદર ચર્ચા કરી, એના લક્ષણો એનું મહત્ત્વ જોયું। ત્યારબાદ એની અંદર મુખ્ય વ્યક્તિ હોય છે જેને આપણે કર્તા કહે છે, જેનાથી આખું ધંધાનું સંચાલન ચાલે છે। ત્યાર પછી 2 કે 2 કરતાં વધુ વ્યક્તિઓ જ્યારે ભેગા મળીને કોઈ પણ ધંધાકીય એકમનું કોઈ 2 કે 2 કરતાં વધુ ભાગીદારો ભેગા થઈને જ્યારે કોઈ પણ ભાગીદારી પેઢીનું સંચાલન કરતા હોય, એ બધામાંથી કોઈ પણ એક, એ બધામાંથી બધા અથવા તો બધામાંથી કેટલાક વ્યક્તિ દ્વારા એ ધંધાકીય એકમનું સંચાલન થતું હોય અને એમાં આવતી તમામ પ્રકારનો નફો કે ખોટની પરિસ્થિતિને તે વચ્ચે બધા વચ્ચે વહેંચી લેવાની જે સંમતિ હોય તો એને ભાગીદારી પેઢી કહેવાય। પરંતુ આ પાઠ 5ના જે આપણે 3 મુદ્દા જોયા, આ 3 સ્વરૂપો જોયા ધંધાકીય એકમના, એના એ ત્રણેય 3 ધંધાકીય એકમની અંદર એક મર્યાદા રહેલી છે, એ છે કે આ ધંધાકીય સ્વરૂપો દ્વારા અનેક રીતે ગ્રાહકોનું શોષણ કરવામાં આવે છે। ગ્રાહકને હલકી ગુણવત્તાવાળી વસ્તુ આપી, ભેળસેળવાળી વસ્તુઓ આપી, ત્યારબાદ ગ્રાહકો પાસેથી વધુ કિંમતો વસૂલ કરી લેવી, આ ઉપરાંત વસ્તુઓનું કાળા બજાર કરવું, જે આપણે ગત વિડીયો લેક્ચરની અંદર જોયું, આ બધી જ સમસ્યાનું નિવારણ માટે એક વિશિષ્ટ લક્ષણ ધરાવતી એટલે કે જેની અંદર એવું ધંધાકીય સ્વરૂપ છે કે જેની અંદર જોડાયેલા દરેક સભ્યો પોતાની સ્વૈચ્છિક રીતે પોતાના રીતે આ ધંધાકીય એકમમાં જોડાય છે, સ્વૈચ્છિક રીતે ધંધાકીય એકમમાં જોડાય છે। અને એનું વિશિષ્ટ લક્ષણ એ છે કે આ બધા જ વ્યક્તિઓ સહકારથી કાર્ય કરતા હોય છે। ખાસ કરીને આપણે એનું સૂત્ર પણ જોયું કે વિના સહકાર નહીં ઉદ્ધાર, એટલે કે પ્રત્યેક સભ્ય હોય છે એ સર્વને માટે અને સર્વ સભ્ય પ્રત્યેક વ્યક્તિના માટે આ સહકારી મંડળીમાં કાર્ય કરે છે। આ સહકારી મંડળીનો ઉદ્દેશ્ય પણ નફો મેળવવાનો છે, પરંતુ આ સહકારી મંડળી દ્વારા, દાખલા તરીકે આપણે વાત કરી તે વખતે કે આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ અમૂલ કંપનીની આપણે વાત કરી, તો અમૂલ કંપની પણ એક પ્રકારની સહકારી મંડળી છે। એ અમૂલ સહકારી મંડળી દ્વારા આણંદની જિલ્લાની આજુબાજુમાં, તે વખતની વાત છે કે આણંદ જિલ્લાની આજુબાજુના ખેડૂતો કે પશુપાલકને તેમના દૂધના
યોગ્ય કિંમત કે યોગ્ય ભાવ મળે એ ઉદ્દેશ્યથી અને ગ્રાહકોને પણ સારી ગુણવત્તાવાળું સારી ફેટવાળું ને યોગ્ય કિંમતમાં દૂધ મળી રહે એ ઉદ્દેશ્યથી એની શરૂઆત કરવામાં આવી હતી. આજે આ અમૂલ કંપની દ્વારા ગુજરાતના દરેક જિલ્લાની અંદર એક મેજર જે ડેરી હોય એની સાથે કોલોબરેશન કરીને ઉત્પાદનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. તો આ રીતે આપણે મંડળીની વાત કરી તો ખાસ કરીને સહકારી મંડળી એટલે કે ધંધાકીય વ્યવસ્થાનું એવું સ્વરૂપ છે કે જેમાં દરેક વ્યક્તિ પોતાના આર્થિક હિતના સંવર્ધન માટે સમાન ધોરણે સમાન તક સમાન હકના ધોરણે એકબીજા સાથે જોડાયેલા હોય છે. એટલે કે દરેક વ્યક્તિનું આની અંદર આ સહકારી મંડળીના જે સભ્યો છે એને પણ નફો થાય, આ સહકારી મંડળીને સહકાર આપતા દરેક વ્યક્તિઓ જેમ કે દૂધની ડેરી હોય તો દૂધ આપતા તમામ ખેડૂતો પશુપાલકો પણ પોતાના હિતને ધ્યાનમાં રાખીને આવી મંડળી સાથે જોડાય છે જેથી તેમને પોતાના દૂધની સારામાં સારી અને ઊંચામાં ઊંચી કિંમત પ્રાપ્ત થાય. અને સાથે સાથે એવા વ્યક્તિઓ જે દૂધ ખરીદે છે આવી મંડળીનું એને પણ વ્યાજબી કિંમતે યોગ્ય ફેટવાળું કે યોગ્ય ગુણવત્તાવાળું દૂધ મળી રહે. તો આવી રીતે દરેક વ્યક્તિ સહકારી મંડળીમાં જોડાયેલા જે દરેક વ્યક્તિઓ છે એ ખરેખર સ્વૈચ્છિક રીતે પોતાના આર્થિક હિતના સંવર્ધન માટે આ પ્રકારની મંડળીમાં જોડાય તો એને સહકારી મંડળી કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને હું થોડીક વાર માટે સાઈડ ઉપર આવી જાઉં છું, તમે બ્લેકબોર્ડ ઉપર જોઈ શકો છો કે સહકારી મંડળીની 5 લાક્ષણિકતાઓ અહીં આપેલી છે. હવે આપણે આ 5 જે લાક્ષણિકતાઓ છે એના વિશે વિસ્તારથી ચર્ચા કરવાના છે. સૌથી પહેલો જે લક્ષણ છે એ છે સહકારી મંડળી જે છે એના સહકારી મંડળી છે એ સ્વૈચ્છિક મંડળી છે. શા માટે સ્વૈચ્છિક મંડળ છે? તો કે સહકારી મંડળીમાં જે જોડાયેલી વ્યક્તિઓ છે એ સ્વૈચ્છિક રીતે પોતાની રીતે જોડાય છે. જો એને સહકારી મંડળીમાં જોડાવવું હોય તો એના માટે કોઈ એને બળજબરી કરી શકતું નથી. દરેક વ્યક્તિને એમ થાય કે ભાઈ કોઈ પણ વ્યક્તિને એમ થાય કે ભાઈ મારે આ મંડળીના સભ્ય થવું છે તો એ થઈ શકે. મને આ મંડળીના સભ્ય થતાં મને સારો એવો નફો થશે કે મને મારા આ મંડળીના, એટલે દરેક વ્યક્તિ પોતાના હિતનું તો સંવર્ધન કરવાનું છે પરંતુ સ્વૈચ્છિક રીતે દરેક વ્યક્તિ કહેવાય છે કે સહકારી મંડળમાં સ્વૈચ્છિક રીતે જોડાયેલી વ્યક્તિઓનું આ એક સહકારી મંડળી છે. એ શું છે? મંડળ છે જેમાં સમાનતાના ધોરણે દરેક વ્યક્તિ આ મંડળીમાં જોડાય છે. દાખલા તરીકે આ મંડળીમાં પણ સહકારી મંડળી પણ શેર હોલ્ડર ધરાવતી હોય છે. જેમાં જેમ કંપની જોઈન્ટ સ્ટોક કંપનીમાં કેમ શેર હોલ્ડરો હોય છે, જે વ્યક્તિ પાસે શેર વધારે હોય એ વ્યક્તિને વધુ મહત્ત્વ આપવામાં આવે છે. કંપનીની અંદર મોટાભાગે સંચાલન જ્યારે શેર હોલ્ડર દ્વારા કંપનીનું કોઈ પણ કંપનીનું સંચાલન થતું હોય ત્યારે ખરેખર કંપનીના સંચાલન માટે સંચાલક મંડળની ચૂંટણી કરવામાં આવે ત્યારે જોઈન્ટ સ્ટોક કંપનીની અંદર પણ શું કરવામાં આવે છે કે દાખલા તરીકે સહકારી મંડળીના જેમ જોઈન્ટ સ્ટોક કંપનીની અંદર સંચાલક મંડળની ચૂંટણી કરવામાં આવે છે એમ સહકારી મંડળીની અંદર પણ સંચાલક મંડળની ચૂંટણી કરવામાં આવે છે. ત્યારે આ સહકારી મંડળીની અંદર જ્યારે ચૂંટણી કરવામાં આવે છે ત્યારે તેના દરેક સભ્યોને માંથી કોઈ પણ સભ્યને એમ કહેવામાં આવે કે ભાઈ કોઈ પણ સભ્ય એમ કહે કે ભાઈ મારે આ ચૂંટણીમાં ઊભું રહેવું છે તો ઊભું રહી શકે, ભલે એની પાસે 1 શેર હોય ઓલા પાસે 50 શેર હોય તો દરેક વ્યક્તિ રહી શકે, દરેક વ્યક્તિ સંચાલન માટે પોતાની ઉમેદવારી નોંધાવી શકે. એટલું જ નહીં, જ્યારે પણ ચૂંટણી થાય સંચાલક મંડળની નિમણૂકની ત્યારે એ ચૂંટણીની અંદર મતાધિકાર પણ આપી શકે. આમ સહકારી મંડળીના જે પણ સભ્યો હોય દરેક સભ્ય દાખલા તરીકે 50 હોય 100 હોય 10 હોય 15 હોય 20 હોય, શેર હોલ્ડર ઘણા બધા હોય તો એ બધા જ શેર હોલ્ડર કે બધા જ સભ્યો જે હોય એને સમાનતાના ધોરણે આ મંડળીમાં જોડાયેલા હોય છે. એટલે પહેલું લક્ષણ એવું છે કે સહકારી મંડળી એક સ્વૈચ્છિક મંડળ છે. કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ સભ્યને ઈચ્છા થાય કે ભાઈ મારે આ ફલાણી સહકારી મંડળી છે સરાફી મંડળી છે એમાં સભ્ય થવું છે તો એ થઈ શકે, એની ઈચ્છાથી એને આવવાનું રહેશે. પરંતુ અહીં જે પણ જોડાયેલા તમામ સભ્યો છે કે વ્યક્તિઓ છે એ સમાન ધોરણે
એકબીજા સાથે જોડાય છે. હવે આપણે જોયું કે ભાઈ સરળ સ્થાપના વિધિ બીજું લક્ષણ છે. આપણે વૈયક્તિક માલિકીમાં કીધું કે ભાઈ નોંધણી ન કરાવે, વૈયક્તિક માલિકીમાં કોઈ પણ પ્રકારની નોંધણીની જરૂર નથી. હા, તમે જે નગરપાલિકાના હદમાં કરાવ તમારો ધંધો શરૂ કરતા હોય તો એ નગરપાલિકાને જાણ કરતો એક પત્રક મેળવવું પડે, જેને લાયસન્સ મેળવવું પડે કે ભાઈ હું આ તમારી નગરપાલિકાની હદની અંદર આ પ્રકારનો ધંધો કરવા જઈ રહ્યો છું. પરંતુ બાકી વ્યક્તિગત માલિકીની પેઢીની કોઈ પણ નોંધણી હોતી નથી. એવી રીતે આપણે જોયું કે ભાગીદારી પેઢીની પણ નોંધણી ભાગીદારી રજિસ્ટર ઓફિસમાં થઈ શકે છે, પરંતુ ફરજિયાત નથી. તમારે કરાવવી હોય તો જ કરાવવાની, નકર કાંઈ નહીં. પણ હિત, દરેક સભ્યના હિતને ધ્યાનમાં રાખીને જો ભાગીદારી પેઢીની આપણે ભાગીદારી પેઢીની નોંધણી કરાવી એ યોગ્ય છે અથવા તો હિતાવર છે. જ્યારે જે સહકારી મંડળી છે તો સહકારી મંડળીની પણ સ્થાપના વિધિ ખૂબ સરળ છે. તો કેવી રીતે સરળ છે? તો કે સહકારી મંડળીમાં ઓછામાં ઓછા 10 વ્યક્તિઓ હોય, ઓછામાં ઓછા 10, વધુમાં વધુ ગમે એટલા હોઈ શકે, એ બધા ભેગા થઈ એટલે કે સંગઠિત થઈ ને કાયદા અન્વયે સહકારી મંડળીના રજિસ્ટ્રાર પાસે જઈ એટલે કે સમક્ષ જઈ આ મંડળીની નોંધણી કરાવી શકે છે. જુઓ, સહકારી મંડળીની આમ તો નોંધણી કરાવવાની હોય છે, પણ જો તમારે સહકારી મંડળીની નોંધણી કરાવવી હોય તો સહકારી મંડળીમાં ઓછામાં ઓછા 10 વ્યક્તિ હોવા જોઈએ, વધુમાં વધુ ગમે એટલા હોઈ શકે. ઓછામાં ઓછા 10 વ્યક્તિઓ સંગઠિત થઈ એટલે કે ભેગા થઈ કાયદા અન્વયે શું કરે છે? તો કે સહકારી મંડળીના રજિસ્ટ્રાર છે એની સમક્ષ હાજર થઈ ને નોંધણી કરાવી શકે છે. હવે કોઈ પણ સહકારી મંડળીની નોંધણી થતાં તે મંડળીને કાયદેસરનું અલગ વ્યક્તિત્વ મળે છે. દાખલા તરીકે આપણા ભારતમાં જન્મેલો કોઈ પણ વ્યક્તિ જન્મે એટલે તરત એને પોતાના વ્યક્તિત્વનું અલગ વ્યક્તિત્વ મળતું નથી. એને અલગ વ્યક્તિત્વ ક્યારે મળે છે? કે જ્યારે એ વ્યક્તિ 18 વર્ષની થાય, પુખ્ત વયની થાય, જ્યારે તેને ભારતની નાગરિકતાનું સંવિધાનનું ખરેખર મત આપવાનો અધિકાર જ્યારે વણે ત્યારે એ વ્યક્તિનું અલગ વ્યક્તિત્વ છે. મારું એક અલગ વ્યક્તિત્વ છે, તમારું દરેકનું. તમે પણ 18 વર્ષના જ્યારે પુખ્ત વયના થશો અને તમને જ્યારે ભારત સરકારના મત અધિકારનો નાગરિકત્વ મળશે ત્યારે તમે ખરેખર તમારું અલગ વ્યક્તિત્વ થાય. મારું અલગ વ્યક્તિત્વ છે, મારું નામ, મારી ડિગ્રી, મારી લાયકાત અને મારું સન્માન એ મારું એક અલગ વ્યક્તિત્વ છે. તેવી રીતના કોઈ પણ સહકારી મંડળી આજે ભારતની નહીં પરંતુ એશિયાની નંબર 1 ડેરી એટલે કે અમૂલ ડેરી પોતાનું અલગ વ્યક્તિત્વ ધરાવે છે. અમરેલીમાં આવેલી અમર ડેરી પોતાનું અલગ વ્યક્તિત્વ ધરાવે છે. આવી કોઈ પણ સરાફી મંડળી હોય જે સહકારથી ચાલતી હોય, સર્વ વ્યક્તિના સહકારથી ચાલતી હોય, એ સહકારી મંડળીની જેવી તમે સહકારી મંડળી રજિસ્ટ્રાર સમક્ષ એની નોંધણી કરાવો, એના સભ્યો ભેગા થઈ ને જ્યારે એની સહકારી મંડળી રજિસ્ટ્રાર સમક્ષ જઈ ને તેની નોંધણી કરાવે એટલે આ મંડળીને પોતાનું એક અલગ વ્યક્તિત્વ જોવા મળે છે કે ભાઈ ફલાણી મંડળી. તો આવી રીતે આપણે સ્વૈચ્છિક મંડળ છે સહકારી મંડળી અને સહકારી મંડળીની સ્થાપના વિધિ સરળ છે, આ બે મુદ્દાઓની ચર્ચા કરી. ત્યાર પછી એનો ત્રીજો મુદ્દો છે સભ્યને સમાનતાના ધોરણે મહત્ત્વ મળે છે. દરેક મંડળીના સભ્યને સમાન હક, સમાન તક મળે છે, જેમાં મૂડી રોકાણ કે અન્ય કોઈ પણ કારણોસર દરેક સહકારી મંડળીના સભ્યો વચ્ચે કોઈ પણ ભેદ રાખવામાં આવતો નથી. હવે મેં તમને કીધું ને કે જ્યારે તમારે સહકારી મંડળીની નોંધણી કરાવવી હોય તો ઓછામાં ઓછા 10, વધુમાં વધુ ગણે ગમે એટલા સભ્ય હોઈ શકે સહકારી મંડળી. હવે માની લો કે ક્યારેક એવું પણ બને કે આપણે 10 સભ્ય માનીને ચાલીએ તો 10 સભ્યોમાંથી પહેલો સભ્ય છે એ બહુ પૈસા લાવે, બીજો સભ્ય છે, પહેલા બે સભ્ય છે એ વધુ પૈસા લાવે, બીજા બે સભ્ય છે એ ઓછા પૈસા લાવે, ત્રીજો સભ્ય છે એ એના કરતાં ઓછા પૈસા લાવે, ચોથા સભ્ય છે એ એના કરતાં ઓછા પૈસા લાવે. તો આવી રીતે દસે દસ સભ્યો જો મંડળીની અંદર જે મૂડીરોકાણ લાવ્યા છે એ મૂડીરોકાણને આધારે એ લોકોને શેર ફાળવવામાં આવે છે કે ભાઈ આ પ્રથમ બે વ્યક્તિ છે એ વધુ મૂડી લાવ્યા છે તો એને વધુ શેર આપવામાં આવે,
પછી જે બે વ્યક્તિ છે એ ઓછા શેર ઓછી મૂડી લેવા છે એના કરતાં, તો એને એટલા શેર ફાળવવામાં, પછી એના કરતાં બે જે સભ્ય છે એ એના કરતાં ઓછા પૈસા લેવા, તો એને એટલા ઓછા શેર ફાળવવામાં, પછી એવી રીતના દરેક વ્યક્તિ જેટલું ધંધાકીય એકમમાં મૂડીરોકાણ લાવે એટલા એને શેર ફાળવવામાં આવે. પરંતુ અહીં મૂડીરોકાણ કે અન્ય કોઈ પણ કારણોસર, દાખલા તરીકે ભાઈ આ વ્યક્તિ જે છે એ સમાજમાં, આ વ્યક્તિ છે એ આમ છે, સમાજમાં નિમ્ન વ્યક્તિ વર્ગનો છે ને આવું છે, આવા કોઈ પણ કારણોસર કે આ ઓછા પૈસા લાવ્યો છે, એવા કોઈ પણ કારણોસર સભ્યો વચ્ચે ભેદભાવ કરવામાં આવતો નથી. દાખલા તરીકે સૌથી વધુ પૈસા લાવ્યો હોય એ ટોપના જે બે સભ્યો હોય એના તળિયાના સૌથી ઓછા સભ્ય લાવ્યો હોય એ વ્યક્તિ જે છે, ટોપના બે વ્યક્તિ જે છે નંબર વન અને ટુ જે સભ્ય છે એ જેટલા મૂડી લાવે, નવમો ને દસમો નંબરનો જે સભ્ય છે એ એના કરતાં ઓછી મૂડી લાવે, તો પણ બંને સભ્યોને, દાખલા તરીકે તળિયાના જે ટોપના જે એક નંબર ને બે નંબરનો જે સભ્ય છે એ કે મારે કંઈ ચૂંટણીમાં એના કંઈ વહીવટમાં નથી ઊભું રહેવું, બરાબર, જેને ઊભું રહેવું ઊભું રહે. હવે જે ટોપનો તળિયાનો જે દસમા નંબરનો જે વ્યક્તિ છે એ કે મારે ઉમેદવારીમાં ઊભું રહેવું છે, તેને ઊભી રહેવા દે. એવું નહીં કે તું ભાઈ ઓછા પૈસા લાવ્યો છે એટલે તું વહીવટી સમિતિના ચૂંટણીમાં ઊભો ન રહી શકે સભ્ય તરીકે, એવી રીતે તમે વધારે પૈસા લાવ્યા હોય તો તમે વહીવટી સમિતિ, એવું કોઈ પણ પ્રકારનો ભેદભાવ કરવામાં આવતો નથી. મૂડી વધુ લાવો, મૂડી ઓછી લાવો, દરેક સહકારી મંડળીના દરેક સભ્યોને સમાન હક અને સમાન તક આપવામાં આવે છે. એવું નથી કે ભાઈ જે વ્યક્તિ વધુ મૂડી લાવ્યો છે તો એને વધુ હકો અને વધુ તકો આપવામાં આવે, જે વ્યક્તિ ઓછી મૂડી લાવ્યો છે એને ઓછી તકો અને ઓછી મૂડી આપવામાં આવે, ઓછી હકો કે ઓછી તકો આપવામાં આવે. દરેક વ્યક્તિને મૂડી ગમે એટલી લાવે, એવા કોઈ પણ કારણોસર કે ભાઈ આ નિમ્ન સ્તરનો વ્યક્તિ છે, આ ઊંચો વર્ણનો વ્યક્તિ છે, એવા કોઈ પણ કારણોસર પાડીને સહકારી મંડળીમાં જે સભ્યો છે એમની વચ્ચે એવો કોઈ પણ પ્રકારનો ભેદભાવ ઊભો કરવામાં આવતો નથી. એટલે કે સહકારી મંડળીના દરેક સભ્યોને સમાનતાના ધોરણે, આપણે એની વ્યાખ્યામાં ન જોઈ આમાં જોયું ને, સમાનતાના ધોરણે લોકો મંડળીમાં જોડાય છે. ત્યાર પછી છે કે સહકારી મંડળીને પોતાનું અલગ વ્યક્તિત્વ મળે છે. વિદ્યાર્થી મિત્રો, મેં તમને અગાઉ વાત કરી કે જેવી કોઈ પણ સહકારી મંડળીની તમે મંડળીના રજિસ્ટ્રાર સમક્ષ નોંધણી કરાવો, નોંધણી થતાં મંડળીના સભ્યથી તેને અલગ કાયદેસરનું વ્યક્તિત્વ મળે છે. આપણી અમરેલીની અંદર દાખલા તરીકે અમૂલ ડેરી છે, એ અમૂલ ડેરીના સ્થાપનામાં સૌથી અગત્યનો ફાળો જો હોય તો અગત્યનો ફાળો ત્રિભુવનદાસ પટેલ, મોરારજી દેસાઈ અને ડૉક્ટર વર્ગીસ કુરિયનનો ફાળો સૌથી મહત્ત્વનો છે. પરંતુ જેવું આ અમૂલ યુનિયન એટલે કે આણંદ મિલ્ક યુનિયન લિમિટેડની જેવી મંડળી તરીકેની નોંધણી થઈને, એટલે મોરારજી દેસાઈ કે પછી ત્રિભુવનદાસ પટેલ કે પછી ડૉક્ટર વર્ગીસ કુરિયનથી એનું સમાજમાં એક અલગ, એ બધાનું તો એ ત્રણે ત્રણ વ્યક્તિનું તો સમાજમાં પોતાનું વ્યક્તિત્વ છે જ, પરંતુ એ બધી વ્યક્તિ કરતાં પણ એનું અલગ સમાજમાં એક વ્યક્તિત્વ ઊભું થાય છે કે ભાઈ અમૂલ મિલ્ક આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ એટલે કે અમૂલ કંપની. આવી રીતે કોઈ પણ સહકારી મંડળીની તમે સહકારી મંડળી રજિસ્ટ્રાર સમક્ષ જેવી નોંધણી થતાં મંડળીના સભ્યથી, એની સભ્ય સાથે એને સરખાવણ, પણ સભ્યથી અલગ રીતે તેનું કાયદેસરનું વ્યક્તિત્વ પેદા થાય છે. કોઈ પણ વ્યક્તિના સભ્ય પદની પ્રાપ્તિ થાય કે સભ્ય પદનો અંત થવાથી તેના અસ્તિત્વમાં કોઈ અસર થતી નથી. હવે આ જે મંડળી હોય એ મંડળીના પ્રમુખની દર 5 વર્ષે કે 6 વર્ષે ચૂંટણી કરવામાં આવે, બરાબર. હવે માની લો કે મેં તમને કીધું કે કંપનીનું કોઈ પણ સહકારી મંડળી હોય કે ભાગીદારી પેઢી હોય, એ ભાગીદારી પેઢીમાં કોઈ પણ એક ભાગીદાર નાદારી જાહેર કરે, મંદબુદ્ધિનો થાય તો તરત જ ભાગીદારી પેઢીનો અંત આવી જાય છે. પરંતુ સહકારી મંડળીની અંદર જે સહકારી મંડળીનો વહીવટ સમિતિ હોય છે એનો એક પ્રમુખ હોય છે, એ પ્રમુખની વાત કરું છું હું તમને, જેને પ્રમુખ હોય છે એ પ્રમુખ સમય અંતરે બદલાતા રહે, પરંતુ એના કારણે સમય અંતર બદલાવાને કારણે પ્રમુખો બદલાતા પણ
જે સંચાલન મંડળીનું છે એનું પોતાનું અલગ વ્યક્તિત્વ હોય છે, એ વ્યક્તિત્વ ક્યારેય બદલાતું નથી. દાખલા તરીકે હમણાં જે આવી અમૂલ ડેરી છે એના ચેરમેન જે છે એ 5 વર્ષ પછી ચેરમેન કદાચ નિવૃત્ત થઈ જાય, અથવા તો પાછી ચૂંટણી આવે, પાછા ઈ ન પણ ચૂંટાય બીજા આવે. એટલે કોઈ પણ વ્યક્તિનું જ્યારે એના સભ્યપદ હોય, એને સભ્યપદ પ્રાપ્ત થાય કે સભ્યપદનો અંત આવી જાય તો પણ તેના કહેવાય ને કે એના વ્યક્તિત્વને કોઈ અસર થતી નથી. દાખલા તરીકે મેં જ અમૂલ કંપનીના શેર ખરીદા હોય, એનો શેર હોલ્ડર હોઉં, એનો સભ્ય હોઉં, બરાબર, હમણાં હું એનો સભ્ય છું એટલે અમૂલ ફેક્ટરી ચાલે છે, પણ કદાચ હું મૃત્યુ પામું અથવા તો મેં મારા શેર કોઈ પણ અન્ય વ્યક્તિને વેચી દઉં, અથવા તો હું પાછા શેર લઈ લઉં ને પૈસા લઈ લઉં, એની પાસે પાછા શેર આપીને પૈસા લઈ લઉં, તો અહીં મારા સભ્યપદનો કદાચ મને સભ્યપદનો અંત આવી જાય ને મારા, અથવા તો પ્રમુખનો કોઈ નવો પ્રમુખ ચૂંટાય કે પ્રમુખ પદનો અંત આવી જાય તો પણ આવી સહકારી મંડળીનો અંત આવતો નથી. તેમ છતાં પણ આવું સહકારી મંડળી પોતાનું અલગ વ્યક્તિત્વ ધરાવે છે, બરાબર. તો આ એનું ચોથું લક્ષણ હતું. પાંચમું લક્ષણ છે લોકશાહી વહીવટ. આપણો ભારત દેશ છે એ લોકશાહી વહીવટ છે. આપણા દેશની અંદર 2 પ્રકારની ચૂંટણી થાય છે, એક પ્રત્યક્ષ અને એક પરોક્ષ. આપણે જિલ્લા વાઇઝ રાજ્યવાર જે વિધાનસભાની ચૂંટણી કરીએ છીએ એ પ્રત્યક્ષ કરીએ છીએ. આપણે આખા દેશની લોકસભાની જે ચૂંટણી કરીએ છીએ એ પ્રત્યક્ષ કરીએ છીએ. આપણે 545 સભ્યોને આપણે ચૂંટીને દિલ્હી લોકસભામાં મોકલીએ છીએ, જ્યારે રાજ્યસભાની ચૂંટણી એ પરોક્ષ થાય છે. કઈ રીતે? તો કે આપણે જે લોકસભાના સાંસદોની ચૂંટણી કરી, આપણે જે રાજ્યસભાના ધારાસભ્યોની ચૂંટણી કરી, આ બધા જ સભ્યો આપણા દ્વારા ચૂંટાયેલા સભ્યો જ્યારે રાજ્યસભાના સભ્યોને મત આપે ને ત્યારે આપણી પ્રત્યક્ષ ચૂંટણી થઈ જાય. તો આવી રીતે જેવી રીતે આપણા દેશની અંદર લોકશાહી રીતે સંપૂર્ણ વહીવટ ચાલે છે, તેવી જ રીતે સહકારી મંડળીમાં પણ લોકશાહી વહીવટ થાય છે. કઈ રીતે? તો કે મંડળીના સભ્યોએ ચૂંટાયેલા પ્રતિનિધિઓનું સંચાલન કરે છે. આ મંડળીઓનું સંચાલન કોણ કરે છે? તો કે દર વર્ષે 5 વર્ષે કે 6 વર્ષે નક્કી કરેલા સમયગાળા દરમિયાન આ જે મંડળી હોય છે એ મંડળીના ચેરમેન કે પ્રમુખની ચૂંટણી કરવામાં આવે છે, અને એ ચૂંટાયેલો પ્રતિનિધિ લોકશાહી રીતે આવી મંડળીનો વહીવટ કરે છે. મંડળીમાં સભ્ય દીઠ 1 મતનો અધિકાર હોય છે. દાખલા તરીકે કોઈ પણ જોઈન્ટ સ્ટોક કંપની હોય કે કોઈ પણ કંપની હોય, એ કંપનીમાં કેવી રીતના છે કે મારી પાસે કંપનીના 10 શેર છે તો શેર દીઠ એક મત એટલે મારી પાસે 10 મત હોય તો હું 10 શેર હોય તો હું 10 વખત મત આપી શકું. કોઈ પણ કંપનીના જ્યારે સંચાલનની ચૂંટણી કરવાની હોય, મારી પાસે 100 શેર હોય કોઈ કંપનીના તો મારા હાથમાં 100 મત છે એમ કહેવાય. એટલે આવી કંપનીની અંદર શું કરવામાં આવે છે? તો કે કંપનીઓની અંદર જ્યારે પણ એનું સંચાલન પ્રતિનિધિ મંડળ કે પ્રમુખની ચૂંટણી કરવામાં આવે ત્યારે કંપનીમાં દરેક વ્યક્તિ પાસે જેટલા શેર હોય એટલા શેરને એને એટલા મત આપી શકે. દાખલા તરીકે કોઈ પણ એક કંપની હોય, એ કંપનીના મારી પાસે 10,000 શેર હોય તો મારી પાસે 10,000 મત આપવાની ક્ષમતા છે. હવે જે પણ વ્યક્તિ ચૂંટણીમાં ઊભો રહે એ સૌથી પહેલાં કોને પકડે? તો કે મને પકડે, મને મનાવે કે ભાઈ તમે તમારા મત તમારા હાથમાં 10,000 મત છે તમે મને જ આપજો, બરાબર. તો આવી રીતના હવે એ 10,000 મત મારે કોને આપવા, કઈ રીતે આપવા, એ મારે નક્કી કરવાનું છે, મારા હાથમાં છે. પરંતુ સહકારી મંડળીમાં એવું નથી. સહકારી મંડળીમાં કદાચ કોઈ પણ અમૂલ ફેક્ટરીના મારી પાસે 100 મત પણ હોય, મારી પાસે 100 શેર પણ હોય, પણ મારે મત તો માનવતાની દ્રષ્ટિએ 1 જ વાર આપી શકાય એમ. અહીં મૂડી કરતાં માનવીને મહત્વ આપવામાં આવે છે. એટલે શું કરવામાં આવે છે કે એટલે કે એક સભ્ય હોય ને, દાખલા તરીકે એક સભ્ય હોય સહકારી મંડળીનો, કોઈ પણ એક સભ્ય હોય, એ સભ્ય પાસે ભલે ને 50 શેર હોય, 20 શેર હોય, 10 શેર હોય, 15 શેર હોય, 50 શેર હોય, પરંતુ એ મત તો પોતે 1 જ આપી શકે છે. આમ એક મતાધિકારનો હક ધરાવે છે એમ. જેમ કંપનીની અંદર કહેવાય ને
કે કંપનીની અંદર મૂડીને મહત્વ આપવામાં આવે છે. જેટલા શેર હોય એટલા એ મત આપી શકે છે, એટલી વાર મત આપી શકે છે. જ્યારે અહીં મૂડી કરતાં માનવીને મહત્વ આપવાનું હોવાથી વ્યક્તિ પાસે સહકારી મંડળીના ગમે એટલા શેર હોય તો પણ એ વ્યક્તિ પોતાના વ્યક્તિ દીઠ એક જ મત આપી શકે છે. અને વહીવટી સમિતિ માટે જે વહીવટી સમિતિની જે ચૂંટણી થાય એ વહીવટી સમિતિ માટેની ચૂંટણીમાં મંડળીના સભ્યોમાંથી કોઈ પણ સભ્ય પોતાની ઉમેદવારી નોંધાવી શકે છે, બરાબર. જ્યારે આમ કંપની કરતાં મંડળીમાં વહીવટ ખરેખર લોકશાહી રીતે થાય છે. આથી કહેવામાં આવે છે, તમને પરીક્ષાની અંદર 3 માર્કમાં કે 2 માર્કમાં પ્રશ્ન પૂછાય કે સહકારી મંડળી એ લોકશાહીની તાલીમ શાળા કહેવાય છે. કેમ? તો કે સહકારી મંડળીના જે સભ્યો છે, સભ્યો એ ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે સંચાલન કરે છે. હવે જ્યારે એ ચૂંટાયેલા પ્રતિનિધિ જે ચૂંટણી થાય છે એ ચૂંટણીની અંદર સભ્ય દીઠ એક મતને મતાધિકાર આપવામાં આવ્યો છે. એટલે જેમ કંપનીમાં મૂડીને મહત્વ આપવામાં આવે છે એમ સહકારી મંડળીમાં માનવીને મહત્વ આપવામાં આવે છે. અને માનવી દીઠ એટલે કે એક સભ્ય દીઠ એક મત આપવામાં આવે છે. અને દરેક સભ્યોમાંથી કોઈ પણ સભ્ય વહીવટીય સમિતિ માટે ચૂંટણીમાં પોતાની ઉમેદવારી નોંધાવી શકે છે. અને ખરેખર દેશમાં જે રીતે કાયદાકીય રીતે લોકશાહીનું ઘડતર થઈને સંચાલન થાય છે તેમ સહકારી મંડળીની અંદર પણ કાયદેસર રીતે લોકશાહીનું સંચાલન થતું જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, હું થોડીક વાર માટે સાઈડ ઉપર આવી જાઉં છું, તમે તમારી ક્લાસ વર્ગની જે નોટ છે એની અંદર મુદ્દાની નોંધ કરી લેજો. સહકારી મંડળીની લાક્ષણિકતાઓ ભાગ 1, જેની અંદર આપણે 5 લક્ષણો જોયા કે સ્વૈચ્છિક મંડળ છે, સરળ સ્થાપના વિધિ, સ્વૈચ્છિક મંડળની અંદર સહકારી મંડળી મંડળ એ સ્વૈચ્છિક રીતે જોડાયેલા વ્યક્તિઓનું મંડળ છે જેમાં સમાનતાના ધોરણે લોકો મંડળીમાં જોડાય છે. સરળ સ્થાપના વિધિ, સહકારી મંડળીની સ્થાપના વિધિ સરળ છે. ઓછામાં ઓછા 10 વ્યક્તિઓ સંગઠિત થઈ કાયદા અન્વયે સહકારી મંડળીના રજિસ્ટ્રાર સમક્ષ મંડળીની નોંધણી કરાવી શકે છે. નોંધણી થતાં મંડળીને કાયદેસરનું અલગ વ્યક્તિત્વ મળે છે. સભ્યની સમાનતા, દરેક મંડળીના સભ્યને સમાન હક સમાન તક મળે છે, જેમાં મૂડીરોકાણ કે અન્ય કોઈ પણ કારણોસર મંડળીના સભ્યો વચ્ચે કોઈ પણ ભેદભાવ રાખવામાં આવતો નથી. ત્યાર પછી વાત કરી છે અલગ વ્યક્તિત્વની. સહકારી મંડળીની નોંધણી થતાં મંડળીના સભ્યોથી અલગ કાયદેસરનું વ્યક્તિત્વ પ્રાપ્ત થાય છે. કોઈ પણ વ્યક્તિના સભ્યપદની પ્રાપ્તિ કે સભ્યપદના અંતથી તેના અસ્તિત્વ પર કોઈ અસર થતી નથી. લોકશાહી વહીવટ, મંડળીના સભ્યોએ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સંચાલન કરે છે. મંડળીમાં સભ્ય દીઠ એક મતનો મતાધિકાર હોય છે. અહીં મૂડી કરતાં માનવીને મહત્વ આપવામાં આવે છે. વહીવટીય સમિતિ માટેની ચૂંટણીમાં મંડળીના સભ્યોમાંથી કોઈ પણ સભ્ય પોતાની ઉમેદવારી નોંધાવી શકે છે. આમ કંપની કરતાં મંડળીમાં વહીવટ ખરેખર લોકશાહી રીતે ચાલે છે. આથી કહી શકાય છે કે સહકારી મંડળી એ લોકશાહીની તાલીમ શાળા કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, હવે પછીના આપણે વિડીયો લેક્ચર પાઠ 6ના વિડીયો લેક્ચર 3ની અંદર આપણે સહકારી મંડળીની લાક્ષણિકતાઓનો પાઠ 2 જોશું. ત્યાં સુધી આપ સૌ વિદ્યાર્થી મિત્રો ઘરે રહો, સુરક્ષિત રહો, સ્ટે હોમ સ્ટે સેફ. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ફરી આભાર માનું છું. આભાર.